એક જ રસ્તા પરથી પસાર થઈએ તો એકબીજા સામે હાથ ઊંચો કરી લઈએ છીએ. ક્યાંક મળી જઈએ તો કારણ વગર ગળે મળી લઈએ છીએ. એકબીજાને તાળી આપી દઈએ છીએ વાત વાતમાં. અમે રહીએ છીએ ગુજરાતમાં. અહીં કેમ છો ફક્ત જાણકારી માટે નથી પૂછાતું, કાળજી અને નિસ્બત માટે પૂછાય છે. કેમ છો પૂછીને અમે નિસ્બત બતાવીએ છીએ કે અમે તમારી સાથે છીએ. અને સામેવાળી વ્યક્તિ પણ ઉમળકાભેર મજામાં એટલા માટે કહે છે કે અત્યારે નથી તો શું થયું, બહુ જલ્દી મજામાં હોઈશું. અહીં ક્યારેક ઘરે બેસવા આવોનો અર્થ એવો નથી થતો કે તમે નવરા છો. એનો અર્થ થાય છે કે રૂપિયા કમાવાની દોડમાં સાથે બેસીને થોડી નિરાંતની પળો માણી લઈએ. અમને ખુશ કરવા બહુ સહેલા છે. ખમણ ઢોકળા ને ભાતમાં અમે તો આનંદ કરી લઈએ ગામની પંચાયતમાં. અમે રહીએ છીએ ગુજરાતમાં. અહીં દરેક સમસ્યાનો ઉકેલ ચા છે. બિઝનેસ ડીલ હોય તો ચા, સગપણ કરવાનું હોય તો ચા, કોઈને મનાવવાના હોય તો ચા, વાતો કરવાની હોય તો ચા, કશું જ ન કરવાનું હોય તો ચા. અમે ચાને ઓક્સિજનની માફક વાપરીએ છીએ અને જીભને ખાંડની માફક. અમે જન્મથી આશાવાદી પ્રજા છીએ. સવારે ઉઠશું કે નહીં એની જાણ નથી અને છતાં અમે રોજ રાતે એલાર્મ મૂકીને સૂઈએ છીએ, એલાર્મ નહીં. અમે એલાર્મ બોલીને પણ રામને યાદ કરી લઈએ છીએ. દિવસે તનતોડ મહેનત કરીએ છીએ અને મોટા મોટા સપનાઓ જોઈએ છીએ રાતમાં. અમે રહીએ છીએ ગુજરાતમાં. જિંદગીમાં આટલી બધી તકલીફો વચ્ચે પણ અમે ખાવામાં સુખ શોધી લઈએ છીએ. અમારા હૃદય પણ અમારી ફાંદ જેટલા જ વિશાળ છે. અમે એટલા ઉદાર છીએ કે અમારા શરીરમાં જમા થતી ચરબીને પણ અમે જાકારો નથી આપતા. ડાન્સના સ્ટેપ્સ હોય કે ગરબાની ધૂન, અમે નૃત્યના માણસો છીએ. જિંદગી અમને નચાવે એ પહેલાં અમે સ્વેચ્છાએ નાચી લઈએ છીએ. અહીં દારૂબંધી છે અને છતાં અમે નશામાં છીએ. વેકેશનમાં ફરવા જઈએ અને તહેવારોમાં ઘરે હોઈએ. અમે જિંદગી જીવી લેવાના બહાનાઓ શોધી લઈએ. પાનના ગલ્લા પર ફિલોસોફી કરી લઈએ. માવો કે ફાકી ખાઈને થોડા દુઃખ હળવા કરી લઈએ. અમે દેશ આઝાદ પણ કરી બતાવીએ અને મોકો આપો તો દેશ ચલાવી પણ લઈએ. અમે છીએ વૃદ્ધિ અને પ્રગતિનો પર્યાય, પણ રસ પૂરી ખાધા પછી અમારી આંખો ઘેરાય. અમે ફ્લેક્સિબલ છીએ. ગુજરાતી બોલતા બોલતા વચ્ચે અંગ્રેજી શબ્દો પણ બોલી લઈએ. દુનિયાની કોઈ પણ ભાષા અમે ગુજરાતી સ્ટાઇલમાં બોલી દઈએ. ફક્ત ભાષાથી જ નહીં, અમે ભાવથી પણ ગુજરાતી છીએ. ભલે ગુજરાતની બહાર હોઈએ પણ તોય અમારામાં ગુજરાત વસે છે. ગુજરાતમાં રહેવા માટે દરેક ગુજરાતી તરસે છે. જ્યાં પણ હોઈએ અમે રહીએ છીએ મોજમાં, મસ્તીમાં અને અંતરની નિરાંતમાં. અમે રહીએ છીએ ગુજરાતમાં.